हेलो विद्यार्थी मित्रों, आज आप स्टैंडर्ड 10th नो चैप्टर 8 अवर फीदर फ्रेंड्स जे अँ आगे पेज नंबर 96 पर जे बाकी होते ना अपने अँ स्टार्ट करिए छे। ओके चलो। शुभांगी सेस यस दीदी कर्व ऑफ द बीक इज वेरी शार्प। तो शुभांगी कहे कि हाँ, जे बीक मतलब कि चांच, मैं तमने आगे समझात तो वणांगवाड़ी चांच एकदम तीक्ष्ण हो शार्प मतलब कि तीक्ष्ण। ओके, वळાંકવાળી ચાંચ એ તીક્ષ્ણ હોય છે દીદી। આઈ હેવ નોટ સીન એની વલ્ચર સોરિંગ ઇન ધ સ્કાય ફોર લાસ્ટ સો મેની મંથ્સ। તો શુભાંગી છે ને દેવાંગીને કહી રહી છે કે મેં છેલ્લા કેટલાક મહિનાથી વલ્ચર મતલબ કે ગીધને આકાશમાં ઉડતા જોયા નથી। આમ ઉડવું એને તો અલગ કહેવાશે, પણ એ સોરિંગ એટલે કે ગતિ કહેવાશે। ओके, गति करता नथी जोया, गति करता पण आपणे आना सेंटेंस नी अंदर एने छे ने आकाश में उड़ता जोया नथी एवा अर्थ में आपणे गड़े लई रह्या छे। ओके, वॉट इज द रीजन, एनु कारण शू होई सके कि केटला समय थी गीध ने मैं आकाश में उड़ता नथी देख्या, एनु कारण शू होई सके एवो शुभांगी देवांगी ने पूछी रही छे। ओके, सो देवांगी सेस, देवांगी कहे छे, एट प्रेजेंट पीपल यूज मेडिसिन टू क्योर सीक केटल। तो देवांगी कहे छे आजकल लोको सीक एटले के मादा अने केटल मतलब के ढोर। ओके, तो आजकल लोको मादा ढोर ने साझा करवा माटे क्योर एटले के साझा करवो मैं आगळना लेसनमां तमने समझाई गई छू। ओके, तो मादा ढोर ने साझा करवा माटे लोको दवानो उपयोग करे छे। When that cattle dies, तो जयरे आ ढोर मृत्यु पमे vulture eats its body, तो जे vulture मतलब कि गीध हो एने खाई जाए। डाइक्लोफेनिक इज वेरी हार्मफुल फॉर ध वल्चर, तो आ डाइक्लोफेनिक एट्ले कि एक प्रकार की दवा है जे ढोर ने खवड़ावामां आवे छे, ते ए दवा छे ने वल्चर माटे घणी नुकसानकारक होय छे। हार्मफुल मतलब कि नुकसानकारक। ओके, ते एमना माटे घणुं नुकसानकारक होय छे। आफ्टर ईटिंग सच फ्लेश, फ्लेश मतलब के मांस, मैं तमने आगळ लखाव्युं हतुं, तो आवुं मांस खाईने पछी इट स्लोली डाइज विथिन अ फ्यू डेज, अने थोड़ा दिवसमां ए पण धीमे धीमे मृत्यु पामे छे। नियरली 97% ऑफ वल्चर पॉप्युलेशन इन लॉस्ट, तो लगभग 57% गीध ए नाश पामी गया छे। ओके, शुभांगी सेस इट्स मीन्स, इट सीम्पली मीन्स धेट वी, तो शुभांगी कहे छे कि एनो अर्थ ए थयो के आपणे, तो इट सीम्पली मीन्स आनो आखो मतलब थशे कि एनो अर्थ ए थयो के धेट ह्यूमन बींग्स आर वेरी सेल्फिश, एटले कि मानवजात, ह्यूमन बींग्स मतलब कि मानवजात आर वेरी सेल्फिश, तो घणी स्वार्थी छे। ओके, वी डू नॉट केर फॉर अधर लिविंग बींग्स ऑन ध अर्थ, तो पृथ्वी पर आपणे बीजानी केर करता नथी, बीजा जे जीवित सजीवो होय छे एनी आपणे केर करता नथी। वाय आर वी नॉट डूइंग एनीथिंग टू सेव ध बर्ड्स, तो शा माटे आपणे पक्षीओने बचाववा माटे कंई करी शकता नथी। हाउ केन वी हेल्प ध बर्ड्स, तो आपणे पक्षीओनी मदद केवी रीते करी शकीए। ओके, एवो शुभांगी बधा प्रश्नो देवांगीने करी रही छे। तो देवांगी सेस यू केन ऑफर ग्रेन्स एंड वॉटर फॉर बर्ड्स, तो देवांगी कहे छे कि तू पक्षीओने ग्रेन्स मतलब कि दाणा, तो तू पक्षीओने दाणा अने पाणी आपी सके छे। नाउ अ डेज, तो आजकाल वी गेट टू सी वेरी फ्यू स्पेरो, राइट, तो स्पेरो मतलब के चकलियो। ओके, तो आपणे आजकाल आपणे बहु घणी ओछी चकलियो जोईए छे, बराबर ने,
वेर हैव दे गॉन, ते क्या गई हसे। शुभांगी सेज हाँ, दे हैव पर हाफ्स गॉन टू देर मामास होम फॉर वेकेशन। तो मजाक में शुभांगी देवांगी ने कहे छे कि कदाच ए छे ने रजाओ में तेना मामाना घरे गई हसे, एवुं शुभांगी देवांगी ने कहे छे। ओके, देवांगी सेज वॉट अबाउट द अधर डेज, अने बाकीना दिवसों में शू। तो शुभांगी सेज आई डोंट नो, शुभांगी कहे छे मने तो नहीं खबर। विल यू प्लीज एक्सप्लेन, एक्सप्लेन मतलब के समझाओ के तू मने आ बधु समझावीस। देवांगी सेज दे हैव लेफ्ट अस, तो ते आपने छोड़ी गई छे। बिकॉज वी हैव डेस्ट्रॉय धेर होम्स, केम के आपणे तेना घरने नष्ट करी नाखी छे। डेस्ट्रॉय मतलब के नष्ट करवू। ओके, तो આપણે તેમના ઘરોને નષ્ટ કરી નાખીએ છીએ। શુભાંગી સેસ હાઉ, કેવી રીતે। આઈ હેવન્ટ ડન વોટ મી ધેટ મિસશેપ, તો મેં તો એવું કંઈ જ તોફાન કર્યું નથી। મિસશેપ મતલબ કે તોફાન, ઓકે, તોફાન કરવું। તો શુભાંગી કહે છે કે કેવી રીતે, આઈ હેવન્ટ ડન ધેટ મિસશેપ, તો મેં તો એવું કોઈ તોફાન જ નથી કર્યું કે હું પક્ષીઓના માળા તોડી નાખું, એમના ઘર તોડી નાખું, એવું તો મેં તોફાન કર્યું જ નથી। દેવાંગી સેસ નો સ્વીટર, દેવાંગી કહે છે ના વાલી, એકચ્યુઅલી વી હેવ ડિઝાઇન અવર હાઉસ ઇન અ સચ વે, તો એમ કહે છે કે ખરેખરમાં આપણે આપણા ઘરની રચના, ડિઝાઇન મતલબ કે રચના એવી કરીએ છીએ ધેટ ધ બર્ડ્સ કેન નોટ એન્ટર્સ ઇન ટુ ધ હાઉસ। આપણે આપણા ઘરની રચના એવી રીતના કરીએ છીએ કે પક્ષીઓ આપણા ઘરમાં પ્રવેશી જ શકે નહીં। વી ડુ નોટ અલાઉ ધેમ ટુ નેસ્ટ ઇન અવર પ્રેમિસિસ, તો આપણે આપણા ઘરો અને આજુબાજુની જગ્યામાં તેને માળો બાંધવા દેતા જ નથી। ઓકે, તો પ્રેમિસનો મતલબ થશે મકાન અને એની આજુબાજુની જગ્યા, મકાન અને તેની આજુબાજુની જગ્યા। ઓકે, મારે જગ્યા નથી એટલે હું અહીંયા આગળ લખું છું। ઓકે, તો દે ફીલ સેફ લિવિંગ વિથ અસ, તો તેઓને આપણી સાથે રહેવાનું સલામતી ભર્યું લાગતું હોય છે। દેટ્સ વાય વી કોલ ધેમ ધ હાઉસ સ્પેરોઝ, એટલા માટે આપણે તેને ઘરની ચકલીઓ કહીએ છીએ। તમે દેખજો, ખાસ કરીને ચકલી આપણા ઘરમાં આવી જતી હોય છે, પણ આપણે શું કરીએ છીએ, ચકલીને બહાર કાઢી મૂકીએ છીએ। ઓકે, ચલો, શુભાંગી સેઝ વેલ આઈ વોન્ટ ધેમ બેક, શુભાંગી કહે છે મને તો એ પાછી જોઈએ છે, મતલબ કે બધી ચકલીઓ પાછી જોઈએ છે, તો શું કરવાનું, એવો શુભાંગી કહે છે। ઓકે, એન્ડ આઈ એમ શ્યોર માય ફ્રેન્ડ્સ વિલ ઓલ્સો હેલ્પ મી, અને મને ચોક્કસ ખબર છે કે મારા મિત્રો મને મદદ પણ કરશે। દેવાંગી સેઝ ઓકે, યુ કેન પ્રિપેર સ્પેરો નેટ્સ વિથ ધ હેલ્પ ઓફ કાર્ડબોર્ડ બોક્સીસ, તો દેવાંગી કહે છે ઓકે, તું પૂઠાની પેટીઓ, પૂઠાની પેટીઓ હોય ને એના એના મદદથી તું સ્પેરો મતલબ કે ચકલીનો માળો બનાવી શકે છે। ડો નોટ ફીડ બર્ડ્સ ગાંઠિયાસ, ઓકે, પણ પક્ષીઓને ક્યારેય ગાંઠિયા ખવડાવવાના નહીં। ઓકે, તમે બી આ ધ્યાન રાખજો, કેમ નહીં ખવડાવવાના, બીકોઝ ઇટ ઇઝ વેરી હાર્મફુલ ટુ ધેર સ્ટમક, કેમ સ્ટમક મતલબ કે પેટ, કેમ કે એના પેટમાં એ નુકસાન કરે છે, એટલે ક્યારેય પણ એને ચકલીને ગાંઠિયા ખવડાવવાના નહીં। પુટ સમ ગ્રેન્સ લાઇક રાઈસ મિલેટ એક્સેટ્રા, તો તમે છે ને દાણા, એ દાણા મૂકી શકો છો જેવા કે ચોખા, બાજરી, ઓકે, એ બધું તમે મૂકી શકો છો। એન્ડ વોટર ઇન અ ડીશ, અને રકાબીમાં તમે પાણી પણ મૂકી શકો છો। દે વિલ શ્યોરલી કમ ટુ પ્લે વિથ યુ, જો તમે આ રીતના એની હેલ્પ કરો ને તો ચોક્કસ એ ચકલો તમારી સાથે રમવા આવશે। ધેન યુ એન્ડ યોર ફ્રેન્ડ્સ કેન સિંગ અ સોંગ, પછી તું અને તારા મિત્રો બંને ભેગા થઈને ગીત ગાજો। ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં। શુભાંગી સેસ વન મોર ક્વેશ્ચન્સ દીદી, શુભાંગી કહે છે કે એક હજી પ્રશ્ન તમને પૂછી શકું છું દીદી, તો દેવાંગી સેસ ઓ શ્યોર, હા ચોક્કસ। શુભાંગી સેસ પ્લીઝ ટેલ મી અબાઉટ માઇગ્રેટરી બર્ડ્સ, માઇગ્રેટરી મતલબ કે પ્રવાસી પક્ષીઓ જે સ્થળાંતર કરીને આપણા ઇન્ડિયામાં આવી રહ્યા છે, એટલે ઓકે, સ્થળાંતરી પક્ષીઓ।
માઇગ્રેટ મતલબ કે સ્થળાંતર. તો શુભાંગી કહે છે કે મહેરબાની કરીને મને તું પહેલાં સ્થળાંતર કરીને પક્ષીઓ આવે છે એના વિશે તો મને કંઈક કહીશ કેમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જે અહીંયા આગળ બાકી હતું ને એ ક્વેશ્ચન આખો વિડીયો અહીંયા આગળ મેં બનાવ્યો છે, આખો લેસન એક્સપ્લેન કર્યો છે. જો તમને કંઈ કેરી લાગતી હોય કે ક્વેરી લાગતી હોય કે પછી પ્રોબ્લેમ લાગતી હોય તમે મને કોમેન્ટ સેક્શનમાં લખીને બતાવી શકો છો. ઓકે થેન્ક યુ સો મચ વોચિંગ માય વિડીયો, બાય.